ફરાળી ઢોકળાની નામ સાંભળીને એમ થાય કે ફરાળી ઢોકળા કેવા લાગતા હશે ટેસ્ટમાં, પણ ટ્રસ્ટ મી કે ફરાળી રેસીપીઓનું સૌથી બેસ્ટ મેનુમાં આ રેસીપી ટોપ 1 પર છે. જેને ઉપવાસ હશે એ બી જો એક વખત ફરાળી ઢોકળા ખાઈ લેશે તો દરેક ઉપવાસમાં આ જ ફરાળી ઢોકળા ખાશે, અને જેને ઉપવાસ નહીં હોય એને બી જો આ એક વખત ઢોકળા ખાઈ લીધા તો એ બી આ ચોક્કસથી ખાશે. એકદમ સોફ્ટ, સ્પોન્જી અને મોઢામાં મૂકતા તો આ ઢોકળા ક્યાંય જતા રહેશે. જો તમને મારી આ ફરાળી ઢોકળા રેસીપી ગમે તો એને લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે મોરિયો લીધો છે, આપણે જે ઉપવાસમાં યુઝ કરતા હોઈએ છીએ એ મોરિયો લીધો છે. સાબુદાણા એનાથી હાફ ક્વોન્ટિટી